हेलो हिंदी राष्ट्रीय संघ सभा राष्ट्रीय महासभा बात करिए तो अपने इश्यू है इंडियन नेशनल कांग्रेस એટલે कांग्रेस ની જે સ્થાપના હતી એની વાત કરીએ 1885 ની અંદર શરૂઆત થઈ હતી બરોબર हिंदी राष्ट्रीय महासभा ની વાત છે સ્થાપના તો ચેપ્ટર નું નામ શું ભારતમાં રાષ્ટ્ર इंडियन नेशनल कांग्रेस की स्थापना हिंदी राष्ट्रीय महासभा की स्थापना हिंदी राष्ट्रीय महासभा की स्थापना बरोबर इंडियन नेशनल कांग्रेस आणि स्थापनेની આપણે શરૂઆત કરી બરોબર તો એ વસ્તુ જોવા જઈએ પ્રાદેશિક સંસ્થાનો ફાળો આની અંદર ઘણો બધો હતો हिंदी राष्ट्रीय महासभा अगाઉ પણ પ્રાદેશિક સંગઠનો ચાલુ હું પ્રાદેશિક સંગઠનો પહેલા ચાલતા હતા કારણ કે એ લોકો બ્રિટિશનો વિરોધ કરવાનું ચાલુ કરી દીધું તો એને અંદર જોઈએ તો રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના પહેલા બરોબર પહેલાના મહાસંગઠન तो पहले संगठन અહીંયા જોઈએ તો બંગાળની બ્રિટિશ ઇન્ડિયન સોસાયટીનું હતું એના પછી બોમ્બે એસોસિએશન મદ્રાસ નેટિવ સભા સાર્વજનિક સભા અને ઇન્ડિયન એસોસિએશન આવા અલગ અલગ શું હતા તો કે ઈ જે વસ્તુ હતી એ વસ્તુ હતી એ દરેક વસ્તુ આપણને ક્યાં જોવા મળતી હતી કઈ કઈ હતી બંગાળમાં બ્રિટિશ ઇન્ડિયન સોસાયટી બંગાળમાં ब्रिटिश इंडियन सोसायटी ની સ્થાપના શરૂઆત કરી દીધી બરોબર એ કઈ જગ્યાએ કરવામાં આવી તો કે ખાસ કરીને કોલકાતાની અંદર જે અત્યારે આપણે કોલકાતા કહીએ છીએ બરોબર ત્યાં કોલકાતા તરીકે બોલીએ બીજી સ્થાપના આપણે જોઈએ તો એ પછી થઈ મદ્રાસ નેટિવ સભા ક્યાં થઈ મદ્રાસ નેટિવ સભા બરોબર અને અહીંયા ચેન્નઈની વાત છે મદ્રાસ બરોબર ચેન્નઈ કેવું છે ચેન્નઈ મદ્રાસ સભા હતી એના પછી આપણે સભા યાદ કરીએ तो एक હતું કયું इंडियन एसोसिएशन જે કોલકાતાની અંદર इंडियन एसोसिएशन बरोबर ये क्या आने वाला है कोलकाता में એના પછી જોવા જઈએ તો બોમ્બે એસોસિએશન એટલે બોમ્બે એસોસિએશન મુંબઈની અંદર બોમ્બેની અંદર હા ઓકે બરોબર પછી જે હતી સાર્વજનિક સભા છે પુનામાં સાર્વજનિક સભા ક્યાં આવેલી પુના हिंदू राष्ट्रीय संस्था की स्थापना थी अपनी महासभा हिंदू राष्ट्रीय महासभा की स्थापना इंडियन कांग्रेस में थी एनी पहला पण आ वस्तु चालू હતી અને એ સમયે જો આ વખતે જે વ્યક્તિ હતા સર એલન ટોક્ટેવિયર હોમ એટલે એ હોમ જે હતા એ વ્યક્તિ રિટાયર્ડ હતા અને એમને એમ થયું કે હવે ભારતની અંદર અંગ્રેજ શાસન લાંબા સમય સુધી ટકશે નહીં અને જો એને ટકાવી રાખવું તો કંઈક આપણે ભારત સરકાર ભારતના લોકોને આપણે શું કરવું પડશે અંદર લેવા પડે જેથી કરીને આપણું સામ્રાજ્ય લાંબા સમય સુધી ટકી શકે એટલે એમને એક એસોસિએશન શરૂ કરવાની શરૂઆત વાત કરી દીધી અને એ જે નવા વ્યક્તિ આવતા હતા બરોબર એમને સલામતી માટે એ વાત કરી રાખી અને બંધારણની સ્થાપનાની શરૂઆત કરી બરોબર અને એ સમયે તત્કાલીન જે વ્યક્તિ નવા આવતા હતા એ કોણ હતા વાઇસ
ડફરી, બરોબર. એટલે અહીંયા હવે વાત કરીએ આપણે શું કર્યું કે સર એલન ઓક્ટેવિયન, બરોબર. ટૂંકમાં આપણે શું કહેવાય એવું આ વ્યક્તિ રિટાયર થાય પણ નિવૃત્ત અંગ્રેજ અધિકારી કોણ હોય? નિવૃત્ત અંગ્રેજ અધિકારી. અને એ વ્યક્તિ આપણે ખાસ કરીને 1857 નો સંગ્રામ જોયો હોય, બરોબર. અને જે જનતાની અંદર જે સંતોષ ફેલાયો એ વસ્તુ એને ખબર હોય છે. આ ઘટના ફરીથી બનશે એવું માને છે. શું કરે? આ વ્યક્તિને શેનો અનુભવ કે જનતાના અસંતોષનો અનુભવ. બીજું એને એવું લાગે કે 1857 જેવો ફરી શું થઈ શકે છે? સ્વાતંત્ર્ય સંગ્રામ થઈ શકે એ વસ્તુ એમને લાગે છે. અને એના માટે આપણે કરીએ એમને શું કર્યું કે જન આક્રોશ રોકવા માટે બંધારણીય સંસ્થા સ્થાપવાનું છે. એ વસ્તુ એમને અનુભવ થઈ ગયો અને એના કારણે એમને શું કર્યું કે જન આક્રોશ રોકવો હોય. શું કર્યું? બંધારણીય સંસ્થા સ્થાપવાનું આપણે શું કર્યું? વિચાર્યું. એટલે શું કરી દીધું? વિચાર કર્યો. એમને વિચાર કર્યો બાકી નથી, બરોબર. અને એમની સલાહથી વાઇસરોય ડફરીને સમજાય. અને પછી કોને સમજાયા? વાઇસરોય ડફરીને સમજાય, બરોબર. ટેકો આપણે જોવા જઈએ કે હોમના પ્રયત્નથી ડિસેમ્બર 1885 ની અંદર હિન્દી રાષ્ટ્રીય મહાસભાને શું કરવાનું? સ્થાપન કરવાનું, બરોબર. લખવાની પ્રયત્નથી થયું સર એ હોમ્સના આધારે હોમના પ્રયત્નથી 1885 હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું શું સ્થાપના કરી, બરોબર. સ્થાપન કરવામાં આવી. એની અંદર વાત કરીએ તો મુંબઈના ગોકળદાસ તેજપાલ, બરોબર. મુંબઈની ગોકળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળામાં 28મી ડિસેમ્બર 1885 ના રોજ ખાસ કરીને કઈ શાળા હતી? તો કે મુંબઈની ગોકળદાસ તેજપાલ સંસ્કૃત પાઠશાળા. મુંબઈની ગોકળદાસ તેજપાલ, બરોબર. કેવી પાઠશાળા હતી આ? સંસ્કૃત પાઠશાળા. સ્થાપન કરવામાં આવ્યું કયા દિવસે? તો કે 28 ડિસેમ્બર 1885 ના રોજ. કયા દિવસે? 28 ડિસેમ્બર 1885 ના રોજ. પણ એની અંદર પ્રમુખ પદમાં હતું. વાત કરીએ તો વ્યંગચંદ્ર બેનર્જીના પ્રમુખ પદે પ્રથમ અધિવેશન મળ્યું. ત્યારે આ કોણ? વ્યંગચંદ્ર બેનર્જી, બરોબર. આ પ્રમુખ પદે પ્રથમ અધિવેશનની રચના કરવામાં આવી. પ્રથમ અધિવેશનની રચના થઈ. અધિવેશનની અંદર 72 પ્રતિનિધિઓએ હાજરી આપી. 28 ડિસેમ્બર એની અંદર 72 પ્રતિનિધિ શું હતા? હાજર હતા. 72 વ્યક્તિઓ હાજર હશે. જેમાં કયા કયા વ્યક્તિઓ છે એ વ્યક્તિઓની વાત કરીએ તો પહેલા આપણે દાદાભાઈ નવરોજી, ગોપાલ કૃષ્ણ ગોખલે, ફિરોજ શાહ મહેતા,
બદરુદ્દીન તૈયબજી, બરોબર. એટલે કોણ કોણ હતા? દાદાભાઈ નવરોજી, દાદાભાઈ નવરોજી, ગોપાલ કૃષ્ણ ગોખલે, ફિરોજ શાહ મહેતા, ફિરોજ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, એ સિવાય વાત કરીએ તો કેટી તેલમ, એ સિવાય વાત કરીએ તો દિનાશા વારસી, દિનાશા વારસા આ વગેરે શું હતા? હાજર હતા. એટલે 72 સભ્યની અંદર મેન વ્યક્તિઓ આ હતા: દાદા ગોખલે, ફિરોજ શાહ મહેતા, બદરુદ્દીન તૈયબજી, કેટી તેલમ અને દિનાશા વારસા. આ લોકો મુખ્ય આગેવાનો એની અંદર હાજર હતા અને દેશની અનેક સમસ્યાઓ પર આમણે શું કરી હતી? વિચારણા. આ લોકોએ શું કર્યું? દેશની અનેક સમસ્યાઓ પર વિચારણા કરી. અને 72 જણાની જે કમિટી બેઠી હતી, બરોબર, સંસદ સભાની અંદર. શરૂઆત અહીંયાથી બંધારણની વાત કરીએ અહીંયાથી રામચંદ્ર બેનર્જી કોણ હતા? એના પ્રમુખ પદે હતા. પછી અધિવેશન વારાફરતી યોજાયું. બીજું અધિવેશન કોલકાતાની અંદર થયું, બરોબર, એ દાદાભાઈ નવરોજીના પ્રમુખ પદેથી. ત્રીજું અધિવેશન આપણે વાત કરીએ તો કે એ છે મદ્રાસની અંદર થયું. કોની અંદર? બદરુદ્દીન તૈયબજીની અંદર, બરોબર. બીજા અધિવેશન આપણે કયા કયા? કોંગ્રેસના અધિવેશનની વાત કરીએ. બીજું અધિવેશન કોના નીચે કરવામાં આવ્યું? દાદાભાઈ નવરોજીના. પ્રમુખ કોણ હતા એના? પ્રમુખ દાદાભાઈ નવરોજી. જગ્યાની વાત કરીએ કોલકાતા, બરોબર. કઈ સાલની વાત કરીએ? ઈસવીસન 1880 માં. 432 સભ્યો હતા. કેટલા? 432 સભ્યો. પછી આવ્યું ત્રીજું અધિવેશન, બરોબર. એમાં પ્રમુખ તરીકે કોણ? ફખરુદ્દીન તૈયબજી, બરોબર. જગ્યા આપણે જોઈએ મદ્રાસમાં કરવામાં આવ્યું, ચેન્નઈ, બરોબર. ઈસવીસન 1887 માં તેની અંદર 607 સભ્ય આપેલા. કેટલા? 607 સભ્ય. કોંગ્રેસની સ્થાપના પછી 3 અધિવેશન 87 સુધીમાં થઈ ગયા. 85, 86 અને 87 દર વર્ષે એક, બરોબર. પછી વાત કરીએ કે મહાસભાની પ્રથમ તબક્કાની કામગીરી શું હતી? એટલે આ તબક્કા મહાસભાની રચનામાં થઈ હતી, પણ કામની વાત કરીએ. શું વાત કરીએ? પ્રથમ તબક્કાની કામગીરી. ગમે તે તબક્કો હોય, પ્રથમ તબક્કાની કામગીરી શું છે?